ને મિત્રો મજામાં મિત્રો તમે સિટિંગ એરેન્જમેન્ટની અંદર હવે માસ્ટર થઈ રહ્યા છો અને જોવું છે કે તમને ક્યાં નથી આવડતું તો એવો તો હવે પ્રશ્ન નથી રહેવાનો કારણ કે હવે તમે જીપીએસસી ક્લાસ 1 ની અંદર 2017 માં જે સમ પૂછાયેલો એ તમે ગણી જ નાખવાનો છો મિત્રો વિડિયો સ્ટોપ કરો ટ્રાય કરો ટેન્શન ન રાખતા ન આવડે તો કારણ કે હવે પછી જે કંઈ નાની નાની વાતો શીખવાની છે શીખતા રહેશો ઓકે ટ્રાય કરો ફાઇન હવે મિત્રો તમે ટ્રાય કરી આવડી ગયું તો વેલ એન્ડ નાઇસ અધરવાઇઝ આપણે ચેક કરી લઈ જો આઠ વ્યક્તિઓ છે એ બી સી ડી ઈ એફ જી અને એચ ઓકે ઉત્તર તરફ મો રાખીને એક લાઇનમાં ઉભા છે એટલે મિત્રો સિમ્પલ આ એક લાઇનમાં અને આ સાઈડમાં મોઢું એટલે કોઈ ટેન્શન નહીં આપણે જેમ બેઠા છીએ જોઈ રહ્યા છીએ વાંચી રહ્યા છીએ એ જ રીતે બેઠા છે ઈની જમણી બાજુ ચોથા ક્રમે એ છે હવે મિત્રો જો બધા આમ બેઠા છે ઈની જમણી બાજુ એટલે જો ઈને તમને એક ઈને આપણે ફિક્સ કરીએ છીએ આ ઈ ફિક્સ એની જમણી બાજુ હવે તમે જોજો ઈની જમણી બાજુ ચોથા ક્રમે એ છે તો જો ઈ અહીંયા છે તો આ પહેલો ક્રમ બીજો ક્રમ ત્રીજો ક્રમ અને ચોથો ક્રમ એટલે કે અહીંયા એ છે બરાબર આ ફાઇનલ થયું હવે તમે અહીંયા ક્યાંક ગોઠવી શકશો પણ અત્યારે આપણે અહીં સાઈડમાં રાખીએ છીએ તો ઈની જમણી બાજુ ચોથા ક્રમે એ છે હવે મિત્રો એક વસ્તુ ફાઇનલ છે કે જ્યારે આઠ જ વ્યક્તિઓ છે બરાબર ત્યારે ક્યારેક તમને એમ થઈ જશે યસ આ ફાઇનલ છે ડી ની ડાબી બાજુ ચોથા ક્રમે એચ છે ફરીથી ડી છે આપણે અહીંયા ડી લીધી ડી ની ડાબી બાજુ આ જમણી બાજુ આ ડાબી બાજુ ચોથા ક્રમે ફરીથી આ પહેલું આ બીજું આ ત્રીજું અને આ ચોથું ચોથા ક્રમે કોણ છે એચ ઓકે એટલે આટલી વસ્તુ છે સી અને એફ એ બંને લાઇનમાં અંતિમ સ્થાનો પર નથી ઓકે એટલે એક વસ્તુ યાદ રાખજો કે સી કે એફ એ અહીંયા પણ નથી સી કે એફ એ અહીંયા પણ નથી બરાબર જો આપણે મસ્ત નોંધ કરતા છે ભાઈ ફાઇનલ કરશું સી અને એફ એ બંને લાઇનમાં અંતિમ સ્થાનો પર નથી તથા અનુક્રમે બી અને ઈ તેમના પાડોશીઓ છે ફરીથી સી અને એફ કેવા છે કે જે છેવાડે નથી પણ અનુક્રમે બી અને ઈ એના પાડોશી છે એટલે સી નો પાડોશી બી છે એફ નો પાડોશી ઈ છે હવે જો સમજવા જેવી વાત છે ચલો એફ નો પાડોશી હોવું એટલે કે એફ અહીંયા પણ હોય જો એક મિનિટ સી ના પાડોશી બી છે તો અહીંયા સી અને બી વિશે તો આપણે ખબર નથી એફ ના પાડોશી ઈ છે એટલે કે એફ છે એનો પાડોશી ઈ હોવું એટલે કે આ જો એફ નો પાડોશી ઈ છે બરાબર બીજી વાત કે એફ ધારો કે અહીંયા હોય તો હા એફ નો પાડોશી ઈ છે બરાબર પછી આગળ એની તરત જ ડાબી બાજુ એચ છે હવે જો સમજો એની તરત ડાબી બાજુ એટલે ડાબી બાજુ આ થયું એટલે કે એની તરત ડાબી બાજુ એચ છે એટલે ફાઇનલ થઈ ગયું મિત્રો હવે જો તમને આ ખબર પડી જશે કે એચ અહીંયા છે રાઈટ તો હવે તમે ફાઇનલ કરતા જાઓ કે આ એચ પછી એ છે એટલે કે આ એચ પણ ફાઇનલ થયો છે એ પણ ફાઇનલ થયો છે સમજે છે મિત્રો જો એચ અને એ ફાઇનલ છે આ એચ અને એ ફાઇનલ છે તો બે મૂકીને ઈ પણ ફાઇનલ થશે આ બે મૂકી દીધા અને ઈ પણ ફાઇનલ થાય છે તો સમજાય છે મિત્રો તો આટલું ફાઇનલ થઈ ગયું બીજી વાત કે આ જો ફાઇનલ હતું તો આ ડી તો ફાઇનલ છે જ એટલે આ પણ ફાઇનલ થઈ ગયું હવે વાત આવી કે ઈ નો પાડોશી એફ છે હવે જો ઈ ના પાડોશી આ બાજુ જઈ શકાશે કે નહીં આપણે ગણી લઈએ કે ટોટલ આઠ છે તો જો એક છે બે છે ત્રણ છે ચાર છે પાંચ છે છ છે સાત છે ને આઠ છે એટલે કે ઈ ના પાડોશી એફ હોવા માટે આ ચાન્સ જ નથી મતલબ કે અહીંયા એફ પણ ફાઇનલ થાય જો મિત્રો મજા આવે છે ને બધું ફાઇનલ થતું જશે બીજી વાત એવી કહી દીધી કે સી અને એફ છે એ છેવાડેમાં તો છે જ નહીં રાઈટ નથી જ આવી ગયા તો સી અને એફ અહીંયા જ ક્યાંક હશે તો સી અને એફ માં આ તો અહીંયા આવી ગયું તો સી છે એ અહીંયા ક્યાંક હશે તો હવે એના વિશે કંઈ કીધું છે જોઈએ એની તરત ડાબી બાજુ એચ છે એની તરત ડાબી બાજુ એચ છે તથા એનો પાડોશી બી છે મતલબ કે એની પાડોશી હવે આ બાજુ તો પાડોશી કોઈ નથી જેવું આ બી ફાઇનલ થાય એટલે કે તમારે સી ને પણ અહીંયા મૂકી દેવાનું છે મિત્રો તો તમારી પાસે હવે ક્લિયર કટ કોઈ ટેન્શન નહીં આ ક્લિયર કટ આખી આખી વાત આવી ગઈ છે અને હવે તમને ત્રણ પ્રશ્નો ફટાફટ આવડવાના છે તો મિત્રો મજા જ આ વાતની છે કે તમે જ્યારે ક્લિયરિટીથી જેમ કીધું છે એમ બસ આગળ વધો છો બાકી કંઈ છે જ નહીં અને એક વાત યાદ રાખજો કે દરેક વસ્તુ એ લોકોને આપવી જ પડે આપવી જ પડે ધારો કે નથી તો એ ગભરાઈ નહીં જવાનું ઘણી વખત પ્રશ્નમાં એવું લખ્યું કે ચોક્કસ કહી શકાય નહીં તો એવો જવાબ હોય એવું કઈ ટેન્શન નહીં રાખવાનું પણ હા એકવાર બધું પરફેક્ટ છે કે નહીં એકદમ ધ્યાનપૂર્વક કરવાનું છે ઇઝ ઇટ ઓકે તો હવે તમારા ત્રણે ત્રણ પ્રશ્નોના જવાબ રેડી હશે મિત્રો એક વાત યાદ રહે કે અહીંયા આઠ છે એ આઠે આઠ છે કે નહીં
પણ મેં નજીક નજીક પેલું દોર્યું છે ને, જો આ એક છે, બે છે, ત્રણ છે, ચાર છે, પાંચ છે, છ સાત છે, એટલે આઠ નથી, પણ તમને ખબર છે આ એક બાકી રહી ગયું છે. તો એ લોકો ચોખવટ નહીં કરે, પણ તમને ખબર જ પડી ગઈ છે કે અહીંયા કોણ હશે, જી હશે, રાઈટ? તો આટલી વાત ફાઇનલ છે. અને હવે તમે જો ચાલુ કરો એટલે તમને ઓટોમેટિક સમજાતું જશે કે જેમ કે પેલું એફ નું સ્થાન કયું છે. ઓકે, કયું હશે એફ નું સ્થાન? એટલે કે આ એફ ની આપણે વાત કરવાની છે. ઓકે, હવે જો પેલું ડી ની જમણી બાજુ છઠ્ઠા ક્રમે, ચાલો આ ડી ક્યાં છે, અહીંયા છે, બરાબર? તો જુઓ જી, એક બે ત્રણ ચાર પાંચ ને છ, હા કે ના? તો અહીંયા તમે ક્લિયર છો કે છઠ્ઠા સ્થાને છે. પણ કોઈક બોલ્યું, સર અહીંયા ડી ની જમણી બાજુ કીધી, ડી ની જમણી બાજુ તો આ થાય ને. યસ, આવી નાની નાની વાતો યાદ રાખવાની છે મિત્રો. જો ઉતાવળ કરવા ગયા તો પૂરેપૂરા માર્ક્સ છે એ તમારા ખોટે ખોટા વયા જશે. તો જમણી અને ડાબી સાઈડ કેટલામો ક્રમ, આ બધું નિરાંત, ઉતાવળ નહીં કરવાનું, પણ યસ, સમજણ પરફેક્ટ લેવાની. ચાલો પછી આગળ, જી અને એચ ની વચ્ચે, ચાલો જી ક્યાં છે, તો કે આ છે. એચ ક્યાં છે, એની વચ્ચે તો કોઈ નથી, એટલે એ તો જાણે ગયું. જી ની તરત જ જમણી બાજુ, ચાલો જી ક્યાં છે, આ રહી, એની તરત જ જમણી બાજુ, ના એમ નથી. તો ઈ ની તરત જ જમણી બાજુ, હા ઈ છે ને, એની તરત જ જમણી બાજુ. યસ, તો આ બિલકુલ સાચું છે મિત્રો, આ એક માર્ક મળી ગયો કે નહીં. આગળ જઈ, ક્યુ વિધાન સાચું નથી. ચાલો જોઈએ, એચ અને એફ નો પડોશી જી છે, ચાલો એચ અને એફ એનો પડોશી જી છે, સાચું? તો આ કરી નાખશો ને, ના. ફરીથી એ જ વિચારવાનું છે, કયું વિધાન સાચું નથી. અને જોજો મિત્રો, આ તો સાચું છે, એચ અને એફ નો પડોશી જી છે, તો સાચું વાળું નથી કરવાનું. ડાબી બાજુ અંતિમ સ્થાન પર ઈ છે, ફરીથી આખામાં ડાબી બાજુ આ છે, અંતિમ સ્થાન ઉપર ઈ છે, બરોબર છે? પણ એની હારે લેવા દેવા નથી, કારણ કે સાચું છે, એ ક્યાં કરવાનું છે. બી ની તરત જમણી બાજુ ડી છે, ચાલો બી ક્યાં ગયો, આર્યું, એની તરત જ જમણી બાજુ, ચાલો જમણી બાજુ ડી છે, ના કોણ છે, સી છે. એનો અર્થ કે તમારો જવાબ આ આવશે, જો આ સાચું હશે, એ ની તરત જમણી બાજુ બી છે, ચાલો એ ની તરત જમણી બાજુ બી છે ને, સાચું? તો જે ખોટું કોણ હતું, તો બી ની તરત જમણી બાજુ ડી છે, તો આ તમારો જવાબ સાચો, મતલબ જવાબ એક માર્ક મળી જશે. ચાલો પછી, ડી ના પાડોશી કોણ, ચાલો ડી ક્યાં ગયો, આ બરોબર, ડી ના પાડોશી કોણ, તો કોણ છે, સી જ છે, બીજો આ બાજુ કોઈ છે ને, જોજે, બી અને સી, ફક્ત સી, યસ, ફક્ત એફ, નક્કી જ નક્કી, ના ના નક્કી કહી શકાય, કેમ ન કહી શકાય. તો મિત્રો આવું કઈ કે જ્યારે તમારી સામે આવું કંઈક આપ્યું છે ત્યારે તમે ક્લિયરલી તમે જવાબ આપી શકો છો, કારણ કે તમને સ્થાન પરફેક્ટ ખબર પડી ગઈ છે. તો પૂછો, જીપીએસસી ક્લાસ વન ની અંદર છેલ્લો કોઈ પરીક્ષા આપી, આ ત્રણે ત્રણ માર્ક્સ એમના સાચા હશે. અને મિત્રો હવે તમારા પણ, કારણ કે આમાં નવું હોઈશું, મારે તમને એ જ બતાવું છું, નવું હોઈશું મિત્રો. હમણાં આઈબીપીએસ ની અંદર પણ જે પૂછાયેલા હતા, એક સામટા છ ગુણ મળી જાય, આપણે જોતા જઈએ કે કઈ છે ને, જેમ કે બે હરોળ વાળું જોવું છે, તેમાં શું ખાલી ધ્યાન રાખવાનું છે એ જ હું તમને કહેતો રહીશ. એક નાનકડી વાત તમે જોઈ પકડી લીધી, કે જે ફાઇનલ થતું છે એને રાઉન્ડ કરતા જાઓ, નહીં તો કંઈ ગડબડ થશે નહીં, ક્લિયર કટ હશો. ને આવું સાઈડમાં આવું પણ કરો કે સી ને એફ ને આપણે છેવાડે નથી લેવા દેવા, બરાબર? પછી તમે આખી આખી વસ્તુ ગોઠવી લેશો, ફાઇનલ કરતા જાઓ, થઈ જશે. તો આખી તમારા માટે એક જેને કહેવાય ને શોર્ટકટ એટલે આપી છે કે તમે ક્યાંય અટકો નહીં અને સ્પીડ પણ થાય. જોઈએ નેક્સ્ટ, આપણે આઈબીપીએસમાં એકચ્યુઅલ પીઓમાં પૂછાયેલું, મિત્રો ફરીથી પીઓમાં પૂછાયેલો દાખલો તમને આવડી જશે. લેટ વી સી. ને મિત્રો, યસ, આટલી મોટી રકમ જોઈ તમે ગભરાઈ જશો, પણ મિત્રો ગભરાતા નહીં, કારણ કે આઈબીપીએસમાં પીઓ ની અંદર પૂછાયેલા આસમની અંદર તમને પણ છ ગુણ, યસ યસ, ક્યારેક સવા ગુણ હોય તો એ રીતે મળે. તો ટૂંકમાં કહેવાની વાત એ છે કે આટલી વસ્તુને બરોબર સમજ્યા પછી એક સામટા ગુણ મળવાના છે, એટલે કે ધારો કે થોડોક સમય જશે સમજવામાં ક્યાં કેવું થાય, પણ આપણને એટલી ખબર છે કે છ ગુણ મળી જવાના છે. મિત્રો હવે આ જો એરેન્જમેન્ટમાં શું મહત્વનું છે એવું તમને કહેતો રહીશ, બસ એટલી જ વસ્તુ, નાનકડી વસ્તુ ખાલી ધ્યાનમાં રાખજો, તમને પૂરેપૂરા માર્ક્સ મળશે. જોજો આપણે કેવી રીતે વાત છે, 10 લોકો બે હરોળમાં બેઠા છે, બરાબર, દરેકમાં 5 લોકો સરખા અંતરે સામ સામે બેઠા છે. ઓકે, એટલે કે હવે આપણે જે પેલી વાત કરતા હતા ને સામ સામે બેસવાની, યસ, આ સામ સામે બેસવાની વાત છે. એટલે આ એક હરોળ છે, આ એક હરોળ છે. મિત્રો સામ સામે બેઠા હોય તો આનું આ સાઈડમાં મોઢું હોય, આનું આ સાઈડમાં હોય, હા કે નહીં? એટલે કે આપણે બેઠા હોય તો અહીંયા બેસે, એટલે કારણ કે આપણી જમણી સાઈડ જમણી રહી, આ બાજુ આ ડાબી, બસ આ જ ધ્યાન રાખવાનું. પછી આ લોકો આમ સામે બેઠા હશે ને, એટલે તમને ખબર છે કે એ લોકો બેઠા હોય તો એનું જમણી સાઈડ આ થઈ ગયું, રાઈટ? આ એક વસ્તુ, આપણે આ જમણી સાઈડ આ ડાબી સાઈડ બરોબર છે, પણ આ લોકોને જમણી સાઈડ આ થાય, ડાબી સાઈડ આ થાય,
તો આ એક મગજમારા ગયું લખી રાખે બરાબર આ ઇઝી થશે બીજું બીજું એ કરશું કે જયારે કોઈ અહીંયા બેઠું હશે ને મિત્રો ત્યારે આપણે ઊંધું વિચારશું ઊંધું એટલે એ જમણું કે ને ત્યારે આપણે ડાબું કરી નાખવું એમ બરાબર એટલે વાત પતી ગઈ ખાલી એટલું ધ્યાન રાખવાનું કે આ હરોળની વાત કરતા હોય ને ત્યારે એ લોકોએ કીધું જમણે ત્યારે ડાબે વિચારવાનું બસ એવું પણ વિચારી શકો અથવા તો તમે આવું લખી શકો તમને જે મજા આવે ઇઝ ઇટ ઓકે પણ આપણે ખબર હોય છે કે પહેલી હરોળમાં પી ક્યુ આર એસ ટી એ દક્ષિણ તરફ એટલે કે આ લોકો દક્ષિણ તરફ એટલે આમ છે એટલે બરાબર તો અહીંયા તમને ખબર હોવી જોઈએ કે પી ક્યુ આર એસ ટી તમારે અહીંયા ક્યાંક ગોઠવાના છે ઓકે અને જયારે બીજી હરોળમાં એબીસીડી ઉત્તર તરફ એટલે કે એબીસીડી ને તમારે અહીંયા ગોઠવવાના છે ઇઝ ઇટ ઓકે તો આ અહીંયા ક્યાંક ગોઠવશો આ છે અહીંયા ગોઠવશો એટલે આટલી આપણે ક્લિયરિટી આવી ગઈ હવે આગળ જઈ અમે બંને હરોળમાં સામ સામે બેઠા એટલે કે અહીંયા મૂકશો તેની બરોબર સામે જ આ મૂકશો એટલે શું થાય સામ સામે બેઠા થી ખબર પડી જાય અને અંતરે આપણે આમ કઈક નક્કી રાખશું કઈ વાંધો નહીં હવે જો ડી એ એ ના ત્રીજા ક્રમે ડાબે છે ચાલો હવે આ ડી અને એની જ વાત છે અને ત્રીજા ક્રમે ડાબે છે કોણ ડી એ ના ત્રીજા ક્રમે છે હવે મિત્રો વિચારો કે તમારે એ છે એ અહીંયા ક્યાંક લેવો છે અને ત્રીજા ક્રમે તમારે ડી ને બેસાડવાનો છે ડી એ એના ત્રીજા ક્રમે ડાબે છે એટલે કે તમે ધારો કે અહીંયા એ લખો છો એના ત્રીજા ક્રમે ડાબે એટલે કે ચલો અહીંયા જ લખીએ આપણે ત્રીજા ક્રમે આ પેલું બીજું અને જે આ ત્રીજું ક્રમ છે અહીંયા ડી છે એ આપણે ગોઠવી નાખીએ છીએ બરાબર તો ડી એ એના ત્રીજા ક્રમે છે ઓકે અને ડાબી સાઈડમાં છે તો હા ઓકે છે પી એ ડી ના પડોશની સામ સામે છે જો પી છે ને પી તો અહીંથી ક્યાંક આવશે એ ડી ના ડી નો પડોશ કોણ થાય એક અહીંયા થાય ને એક અહીંયા થાય રાઈટ અને એની સામે એટલે જો સામે છે એટલે જો સમજો ડી એ ત્રીજા ક્રમે ડાબે છે પછી આગળ પી એ ડી ના પડોશની સામે છે જો પી છે ને એ ક્યાંક છે પણ ક્યાં ડી ના પડોશની સામે એટલે કા પી ક્યાં હશે અહીંયા હશે કા પી ક્યાં હશે અહીંયા હજી જો ફાઈનલ નથી કર્યું એટલી વાત ક્લિયર કટ મેળવી છે શું કે પી છે એ ડી ના પડોશ એટલે ડી ના પડોશ આ બે જગ્યાએ થાય આમે પડોશ થાય આમાં એની સામે એટલે આની સામે જોજો આવી ગયું આની સામે આવી ગયું ઓકે સામે બેઠા છે હવે આગળ જોજો આર એ પી ના જમણા બીજે ક્રમે છે જો આર છે ને આર એ પી ના જમણા બીજા ક્રમે હવે જમણી સાઈડે જવું પડશે રાઈટ તો શું થઈ શકે તો પી ના જમણી સાઈડ હવે જો હવે તમારે અહીંયા ગોઠવણી હોય ને જમણું ડાબું આવે ને એટલે ઊંધું વિચારવાનું મેં તમને કીધું ને તો અહીંયા આપણે શું કરશું કે અહીંયા જો કારણ કે આવું આ સાઈડમાં બેઠા હશે એટલે એની જમણી સાઈડ આથી જવાની છે એટલે એ જરા જોતા રહેજો એટલે આપણે ઊંધું વિચારશું અહીંયા આર એ પી ના ડાબા ક્રમે જેમ વિચારશું અથવા તો જો આમ નામ રાખવું હોય તો આર એ પી ના જમણા એટલે પી નું જમણું આવે જ થશે બરાબર હવે જો પી ના જમણે કરવા જાય તો આ પી હોય આર એ પી ના જમણા બીજે ક્રમે છે તો આર ક્યાં આવી શકે તો કે આ પેલું અને બીજું એક અહીંયા આર આવી શકે અને એક બીજું શું આવી શકે કે અહીંથી કરો તો અહીંયા ક્યાંક આર આવી શકે રાઈટ એટલે આજ આ રીતે આવશે આ પી હશે તો અહીંયા આર આવશે આ પી હશે તો અહીંયા આર આવશે બરાબર એટલે આ બે ફાઇનલ નથી આ બે પણ અત્યારે ફાઇનલ નથી જેવું ફાઇનલ થશે આપણે રાઉન્ડ કરશું આર એ પી ના જમણા બીજે ક્રમે જો જમણું અહીંયા આવે છો લખ્યું છે જમણું આમ નથી જતા કારણ કે આ લોકો આ બાજુ બેઠા છે એટલે બે રીતે તમે વિચારી શકો છો આવું લખી નાખો તોય કોઈ ટેન્શન નથી અને તો અહીંયા ઊંધું વિચારો તો પણ ટેન્શન નથી એટલે આપણે એવું વિચાર આર એ પી ના ડાબા ક્રમે એમ હવે આગળ ક્યુ અને એસ વચ્ચે માત્ર એક જ છે એટલે એમાં કઈ વિચારવાનું નથી ક્યુ અને એસ વચ્ચે માત્ર એક જ છે ચાલો એનો અર્થ કે અહીંયા ક્યુ દોરશું અહીંયા એસ દોરશું તો એક જ હશે એસ હશે ક્યુ હશે તોય વચ્ચે એક હશે આ શું છે ફાઇનલ નથી હમણાં આપણે કરીએ ક્યુ અને એસ વચ્ચે માત્ર એક જ છે બી અને ઈ પાસ પાસે છે હવે મિત્રો એક વાત તો ખરી કે બી અને ઈ પાસ પાસે હોય તો અહીંયા હશે એટલે કે બી અને ઈ ફાઇનલ થયો મિત્રો કે આ બી અને ઈ આમ હોય કે આ ઈ અને બી પણ પાસ પાસે છે હા કે ના બી અને ઈ આમે એટલે કે બી ઈ અથવા તો ઈ બી એમ ગોઠવી શકશો કે પણ પાસે ગોઠવાના છે અહીંયા આવશે નહીં કારણ કે આપણે કે જો ટોટલ પાંચ જ છે એક બે ત્રણ ચાર અને પાંચ એ જ રીતે અહીંયા પાંચ જ છે પણ હજી અહીં ગોઠવણી ક્લિયર નથી હવે આગળ જઈએ પી અને ક્યુ સામે ઈ નથી ઓકે ચાલો આ પી જો ધારો કે અહીંયા હોય તો એની સામે ઈ આવશે નહીં એનો અર્થ કે ઈ છે ઈ ફાઇનલ અહીંયા જ આવે
હા કે ના, જેવો ઈ અહીંયા ફાઈનલ થયો આપણે એ ફાઈનલ કરી નાખી, કારણ કે ઈ અને બી બાજુમાં છે એટલે આ ફાઈનલ થઈ ગયો, બી ફાઈનલ થઈ ગયો, હવે એ બી સી એક બાકી છે, સી પણ ફાઈનલ થઈ ગયો. મિત્રો આખી ગોઠવણી થઈ ગઈ પરફેક્ટ, હા કે ના. બીજી વાત, પી અને ક્યુ સામે ઈ નથી, એનો અર્થ ઈ કે હવે ક્યુ પણ અહીંયા આવવાનો નથી, હા કે ના. બીજી વાત, તમારી ગોઠવણીમાં પી વધીને અહીંયા આવે છે તો આની સામે અહીંયા એક જ વસ્તુ આવી શકશે, અને બીજી વાત એ છે કે અહીંયા પણ કંઈ આવી શકશે, હા કે ના. તો તમને મિત્રો એમ થશે કે આ માહિતી પૂરતી છે, આ પૂરતી જ છે. જો તમારી સામે પી અને બી નો જેવો રેફરન્સ મળ્યો એટલે તમે પી ફાઈનલ કરશો, તો પી ની આ સાઈડ આ પી ફાઈનલ થાય તો આ આર ફાઈનલ થઈ ગયો, કારણ કે આ તો ગયો, હા કે ના, એટલે આર ફાઈનલ થઈ ગયો, પી ફાઈનલ થઈ ગયો, તો આ બાજુ તો હશે જ નહીં એટલે આ ફાઈનલ થઈ ગયો. એટલે જો આ ને આ સામ સામે ગોઠવાઈ ગયા છે, રાઈટ. બીજી એક વાત એને કહી રીત છે, શું, ક્યુ અને એસ વચ્ચે કોણ છે, તો કે એક જ જણું છે. હવે જો ક્યુ અને એસ અહીંયા તમે મૂકવા જાઓ, સમજો, અથવા તો એસ અને કેમ, પણ વચ્ચે તો એક હોવું જ જોઈએ ને, તમારે ફરજિયાત કે અહીંયા ને અહીંયા જ ક્યુ અને એસ ગોઠવવાના છે. પણ એક વાત છે કે પી અને ક્યુ સામે ઈ નથી. જો તમે જો પી અને ક્યુ સામે ઈ નથી, ઈ તો અહીંયા છે જ, તો એની સામે પી અને ક્યુ, ક્યુ અહીંયા મૂકી શકવાના જ નથી, તો અહીંયા તમારે શું મૂકવો પડે, ફરજિયાત એસ. એનો અર્થ કે અહીંયા શું મૂકી દેશો, ક્યુ. અને મિત્રો હવે તો તમને ખબર છે કે આપણે કે પાંચ છે, પી ક્યુ આર એસ ટી પણ અહીંયા ફાઈનલ ઓટોમેટિક. મિત્રો મજા આવી, તો આ લોજિક એ લોકો મસ્ત સમ મૂક્યો છે. અને મિત્રો આપણને એમ થાય કે અધૂરું અધૂરું કંઈ હોય નહીં, પણ એણે જે આપ્યું છે એમાં ધારો કે અધૂરું રહી ગયું તો તમને માર્ક્સ એને આપવા પડે, સમજાય છે મિત્રો. તો એને પરફેક્ટ માહિતી આપી છે અને આપણને પરફેક્ટ માહિતી લઈ જ લીધી છે. હવે બધું ખબર છે, કોણ છેવાડે છે, કોણ સામ સામે છે, બધી ખબર છે. આ પાંચ આ પાંચ, આ બાજુ મોટું કરી આ બાજુ મોટું કરી, ઇઝ ઇટ ઓકે. હવે જુઓ જો કેટલી ઝડપથી તમને માર્ક્સ મળે છે. ક્યુ અને ટી વચ્ચે કેટલા લોકો બેઠા છે, ચાલો જુઓ. આ ક્યુ છે અને આ ટી છે, આ બરોબર દેખાય છે ને, ટી ટી છે બરોબર. તો ક્યુ અને ટી વચ્ચે કેટલા લોકો બેઠા છે, બે છે, બે, યસ, જવાબ બિલકુલ સાચો છે, બે. કોઈ ચાર ગ્રુપ બનાવે છે, કયું એક નથી, મતલબ કે આ કઈક ગ્રુપમાં હશે, તો આર, ચાલો આર ક્યાં છે, તો કે આર, આર. પછી એસ, ચાલો એસ ક્યાં છે, તો કે આર, એસ. પછી સી એ ટી, ચાલો સી એ અને ટી. ચાલો મિત્રો વિચારો, આર ની વાત છે, એસ ની વાત છે, ટી ની વાત છે, એ ની ને સી, યસ. અમે લોકોએ વિચારી લીધું કે સર આ ચાર છે ને એ છેવાડેના છે, હા કે ના, એ ગ્રુપ રચે છે, જો છેવાડાના એમ, પણ એસ છે એ ગ્રુપ રચતું નથી, બિલકુલ સાચું છે. હરોળમાં બરાબર વચ્ચે કોણ, ચાલો આખી હરોળ છે, આખી હરોળ છે, વચ્ચે કોણ છે, પી અને બી, જાણો જ છો છે ક્યાંય, આ છે આર, એ પણ વચ્ચે જ છે, ઓકે. જો કેવા મિત્રો, કેવા રોકડા માર્ક મળી રહ્યા છે. બી વિશે સાચું શું, ચાલો બી વિશે સાચું શું, જોજો, એ તથા સી ના તુરંત પાડોશી, ચાલો એ તથા સી ના તુરંત પાડોશી, ના નથી એટલે સાચું નથી. બીજું, સાવ છેડે છે બી, ના, સાવ ક્યાં છે, તો અધવચ છે, બીજું ખોટું છે. ક્યુ ની સામે છે, આ ક્યુ, ના, ક્યુ ની સામે નથી, ક્યુ ની સામે તો ડી છે. બી ના સામે નાનો પાડોશી ટી છે, આ બી, એનો સામે નાનો પાડોશી આ, ના, ના ટી નથી, ટી તો અહીંયા છે. છેલ્લું, બી ની તુરત ડાબે ડી છે, આ બી છે ને એની તુરત ડાબે ડાબે ડી છે, હા સાચું છે, તો આ સાચું છે, હા કે ના. તો મિત્રો આવી કઈક વાત કે જે તમને બહુ ક્લિયરલી સમજાવી રહ્યા છે. મિત્રો આઈબીપીએસ નું જો તમને પીઓ નું આવડી જાય તો ક્લાર્ક નું આવડી જવાનું, અને પીઓ માં તમે જુઓ શું છે. અને છેલ્લો પ્રશ્ન, સોરી, આ કોઈ ચાર ગ્રુપ બનાવે છે, કયું નથી, ચાલો ટી અને ઈ, ચાલો ટી ક્યાં છે, તો કે આર યુ ટી, ઈ ક્યાં છે, તો કે આ, બરાબર, આ એક ગ્રુપ બનાવ્યું છે, ઓકે. આર અને એ, ચાલો આર અહીંયા છે, એ અહીંયા છે, ઓકે, આર અને એ. પછી ક્યુ અને સી, ઓકે, આ ક્યુ અને સી, ઓકે, એ આવી રીતના છે, ક્યુ અને સી, ક્યુ અને સી, ઓકે. પછી પી અને ડી, ચાલો પી અને ડી, ઓકે, એ પણ અહીં છે. એસ અને બી, ચાલો એ, જો મિત્રો તમે સમજી ગયા, આ બધી એક એક આમ જો લાઈન સામેથી આમ ક્રોસમાં છે, એક આ જ ખોટું પડ્યું, કોણ, આર અને એ જુદું પડ્યું છે, તો એનો અર્થ ક્યાં જુદું પડે છે,
આ ચાર ના સરસ આમ ગ્રુપ છે છે ને. ચાલો મિત્રો, એસ ની બરાબર સામે કોણ છે? ચાલો એસ ની બરાબર સામે કોણ છે? ઈ, ઈવડું ઈ. તો મિત્રો યસ, તમારા છ એ છ ગુણ રોકડા છે. મજા આવી મિત્રો? તો આવી રીતે બહુ નિરાંતે સમજણ પૂર્વક એટલે મેં કરાવ્યું છે કે હવે તમને આવા કોઈ પણ દાખલા હશે એ આવડી જશે. અને હવે આપણે યસ રાઉન્ડ જે ટેબલ છે એનું પણ બરોબર એની લોજિક છે પકડી લેશું. પણ હા, આ દાખલાઓ ફરીથી જોઈ લેજો, સાવ સિમ્પલ છે. આવા અનેક દાખલાની પ્રેક્ટિસ કરજો, હું પણ નવા મૂકીશ. પણ મજા આવી કે નહીં તમારી કોમેન્ટ્સની રાહ સાથે. મિત્રો એક યાદ રાખજો કે તમે કંઈક વિશેષ કામ કર્યું છે, હું પણ તમારા માટે વિશેષ કામ ચોક્કસ કરીશ. ફરીથી નવા વિડીયો આવ્યા જ કરશે, ટોપિક વાઇઝ બધું ક્લિયર કરું છે, જેથી કરીને એક પણ માર્ક આપણો જાય નહીં. વિશ યુ ઓલ ધ બેસ્ટ. આવજો.